नमस्कार दर्शक मित्रों, महामंथन में आपनो स्वागत छे। हूँ छू ईशुदान गढ़वी। आज आप चर्चा करीशुं शैतान थी सावधान। राजकोट माथी झड़पायेला आईएसआईएसआई साथे संकळायेला बे सगा भाईओने लईने विधानसभा गृह में राजकारण गरमायुं छे। विपक्ष कोंग्रेसे सत्ताधारी पक्ष भाजप पर आकरा प्रहार कर्या हता। विपक्ष नेता शंकरसिंह वाघेलाए भाजप पर गंभीर आरोप करता जणाव्युं छे कि मध्यप्रदेशना भाजपना सभ्यो आईएसआईएस साथे संकळायेला छे। कोंग्रेसे आ मुद्दे कलम 116 मुजब आ मुद्दे चर्चा करवानी पण मांग करी। तो गृहमंत्री प्रदीपसिंह कोंग्रेसना तमाम आरोपों फगावीने भाजप पर प्रत्यारोप कर्या हता। प्रदीपसिंह कोंग्रेस पर आरोप करता कह्यु के मध्यप्रदेश नो कोई ज भाजपनो सभ्य आईएसआई साथे संकळायेल नथी। गुजरात में कोंग्रेस 2000 नी साल थी आ प्रकार की राजनीति करी रही होवानो सीधो आरोप प्रदीपसिंह मूक्यो हतो। कोंग्रेसना शासन में कसाब जेवा आतंकवादीओने फांसी आपवामां पण विलंब कर्यो हतो। गुजरात पोलीस आतंकी प्रवृत्तिओ वधे नी तेनी पूरती तकेदारी राखी रही होवानो गृहमंत्रीए दावो कर्यो। राज्यनी एटीएसे राजकोट पोलीसने साथे राखीने त्रासवादी संगठन आईएसआईएस साथे छेल्ला दोढेक वर्षथी संपर्क धरावता वसीम आरिफ रामोदलिया तेना भाई नईम आरिफ रामोडियाने झड़पी लीधा छे। आतंकवादीओ माटे गुजरात शा माटे सॉफ्ट कॉर्नर छे। सरहदी राज्यो होवाने लीधे गुजरात आतंकी प्रवृत्तिओ माटे हॉट फेवरिट रह्यु छे। गुजरात पोलीसनी जरा पण बेदरकारी सामान्य प्रजा माटे बहु मोटो खतरो साबित थई शके एम छे। જોઈએ શેતાન થી સાવધાન। મારી સાથે આઈએસઆઈએસ ના બે શકમંદો પકડાયા બાદ હવે આ મુદ્દે પણ રાજકારણ શરૂ થઈ ગયું છે। गुजरात विधानसभा में कोंग्रेसे आ मुद्दे चर्चा करने की मांग करी ने भाजप पर वार करता कहूं कि आ तमाम लोग भाजपा आईएसआईएस एजेंट है। चूंकि बाद में भाजपे पर कोंग्रेस पर पलटवार कर। राजकोट माथी पकड़ायेला आईएसआईएस ना आतंकियों मुद्दे हवे राजकारण गरमाई रह्यु छे। आईएसआईएस ना बे आतंकियोंनी एटीएस द्वारा धरपकड़ कराया बाद विधानसभा गृह में आईएसआईएस नो मुद्दो गाज्यो हतो। कांग्रेसे भाजप पर आरोप लगावीने गृहमां आ मुद्दे 116 हेठळ चर्चानी मांग करी हती। कांग्रेसना नेता शंकरसिंह वाघेलाए भाजप पर प्रहार करता कह्युं के मध्यप्रदेश भाजपना लोको ज आईएसआईएसना एजेंट छे। अगाउ कांग्रेसना शासनमां आ रीते कोई ज आरोपीओ एजेंट पकड़ाया नथी। शंकरसिंह आडकतरो इशारो करता इशरत जहां एनकाउंटरने लईने पण भाजप पर निशान साध्युं हतुं। तेमणे कह्युं आ तमाम घटनाओ वर्ष 2000 बाद शरू थई छे। 2000 થી ચાલુ છે આ જાતિયા સાહેબ અહીંથી ત્યાં ગયા ત્યાંથી બેસવા માટેના આ કારસ્તાન છે એક જાતના। હકીકતમાં જે સાચું ભારત નથી આવતું, કારણ કે એ ચોર બી એ પોલીસ બી એ ન્યાયાધીશ બી એ આમાં બહાર આવે ક્યાંથી? પ્રજાને આવી રીતે બેવકૂફ નહીં બનાવવી જોઈએ, સત્ય બહાર લાવવું જોઈએ। કાયદોને વ્યવસ્થા જે તૂટતું જાય છે એનું ધ્યાન રાખીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જો મધ્યપ્રદેશમાં આઈએસના એજન્ટ હોય તો ગુજરાતમાં શું હશે વિચારવું પડશે અમારે। तो बीजी तरफ कांग्रेस ना आक्षेप बाद गृह राज्य मंत्री प्रदीप सिंह जाडेजाए वळता जवाब मां कह्युं के मध्य प्रदेश मां एक पण भाजपनो कार्यकर्ता आईएस साथे जोडायेलो नथी। तेमणे कह्युं के कांग्रेस ना शासन मां राज्य मां कायदो अने व्यवस्थानी स्थिति अत्यंत कथळेली हती अने ते समय अमदावाद शहर लतीफ ना नामे ओळखातुं हतुं। परंतु ज्यारथी गुजरात मां मोदी सरकार आवी ते बाद राज्य मां शांति फैलाई छे। કોંગ્રેસના શાસન વખતે અમદાવાદ શહેર એ લતીફના નામે ઓળખાતું હતું, પોરબંદર એ શરમણ મુંજાના નામે ઓળખાતું હતું, કચ્છ એ ઇભલા શેઠના નામે ઓળખાતું હતું। પરંતુ જ્યારથી ગુજરાતની અંદર 2002માં મુખ્યમંત્રીશ્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીનું શાસન આવ્યું ત્યારથી પ્રબળ રાજકીય ઈચ્છાશક્તિના આધાર ઉપર ગુજરાતમાં શાંતિ સલામતી અને સુરક્ષા અને જેના કારણે ગુજરાત આજે દેશ અને દુનિયાના ઉદ્યોગકારો માટેનું નંબર 1 નું સ્થાન હાંસલ કર્યું છે। એટીએસ દ્વારા રાજકોટમાંથી આઈએસઆઈએસ ના બે આતંકીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમના નિશાને રાજ્યના ધાર્મિક સ્થળો હોવાનું સામે આવ્યું છે। તે બાદ હવે રાજનીતિ માટે કોંગ્રેસ અને ભાજપને વધુ એક મુદ્દો મળી ગયો છે। બ્યુરો રિપોર્ટ, વીટીવી ન્યૂઝ। આઈએસઆઈએસના બે આતંકી ભાઈઓને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા।
બંનેનું સિવિલ હોસ્પિટલમાં તબીબી પરીક્ષણ કરી જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં રજૂ કરાયા હતા, જેમાં આરોપીઓ તરફથી કોઈ વકીલ ન હોવાથી આરોપીઓએ દલીલ કરતા જજ સાહેબ સમક્ષ કબૂલાત આપી હતી કે અમે ઇન્ટરનેટના માધ્યમથી બોમ્બ બનાવવાનું શીખ્યા હતા, તેમજ બોમ્બ બનાવવાનું સાહિત્ય પણ ઇન્ટરનેટમાંથી મેળવતા હતા. શહેરમાં દહેશત ફેલાવવાનો પ્રયત્ન કર્યો હતો, ચોટીલા મંદિર પણ જઈ આવ્યા હતા. બંને આરોપીઓના 10 માર્ચ સુધી એટલે કે 12 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરાતા લોકોના ટોળા ટોળા ઉમટી પડ્યા હતા. રિમાન્ડ બાદ હવે વધુ રાજ આરોપીઓ ખોલશે. તો દર્શક મિત્રો, મહામંથનમાં આજે આપણે ચર્ચા કરીશું શેતાનથી સાવધાન. લવર મૂછિયા લાગતા આ બંને યુવાનો ખરેખર આતંકવાદી નીકળ્યા છે, આરોપ છે. પરંતુ જે રીતે અત્યારે ગુજરાતમાં લોન વુલ્ફ એટલે કે પોતે જાતે એકાદ વ્યક્તિ કોઈ હુમલો કરે એને લોન વુલ્ફ એટેક કહેવામાં આવે છે, અને એ એટેકની ગુજરાતમાં આ લોકો આયોજન કરી રહ્યા હતા. ઇન્ટરનેટના માધ્યમથી બોમ્બ બનાવવાનું શીખવાનું, ઇન્ટરનેટના માધ્યમથી કઈ રીતે બોમ્બ બનાવીને દહેશત ફેલાવી શકાય, આ તમામ રાજ આ બંને યુવાનોએ શીખ્યા. ગુજરાતમાંથી ભરતણ મેળવ્યું, ગુજરાતની એ જ જે ભારત માં કહી શકાય એ માના ઉદરમાં આ લોકો ભણ્યા ગણ્યા અને માને મારવા માટે તૈયાર થયા છે. આ તમામ મામલા ઉપર આજે આપણે ચર્ચા કરીશું શેતાનથી સાવધાન. આપણી સાથે ભાજપના નેતા છે હસમુખ પટેલ, કોંગ્રેસના નેતા હિમાંશુ પટેલ છે, જાણીતા વકીલ છે કે આર કોસ્ટી, નિવૃત્ત પોલીસ અધિકારી છે આરસી પટેલ, અને વડોદરાથી જોડાયા છે સાયકોલોજીકલ યોગેશ પટેલ. તમામ મહાનુભાવોનું મહામંથનમાં સ્વાગત છે. પહેલા હું જાણવા માંગીશ હિમાંશુભાઈ આપની પાસેથી કે ગુજરાતમાં જે રીતે દહેશત ફેલાવવાનો એક પ્રયાસ થઈ રહ્યો છે, પ્રયાસને કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે જે રીતે આઈએસઆઈએસના સંપર્કમાં આ બંને યુવાનો હતા અને બંને એટેક કરવાના હતા અને આતંકવાદીઓ હોવાનું ખુદ આ બંને યુવાનોએ કબૂલી લીધું છે. સૌથી પહેલા તો આ મુદ્દાથી, આ ઘટનાથી ગુજરાતના નાગરિકો પોતાની સલામતી વિશે ખૂબ મોટી ચિંતાનો વિષય. આટલી બધી વાતો કરનારા, જોર જોરથી બૂમો પાડનારા, આતંકવાદનો ખતમો બોલાવી દઈશું, સાફ કરી દઈશું, આ બધી પોકળ વાતોથી પ્રજાને આજે દુઃખી તો છે જ, પણ આ ઘટનાથી વધુ દુઃખી થઈ. રાજકોટ ભાવનગરની એ પ્રજાને વંદન કે જેને ત્યાં આગળ એટલો બધો ત્યાગ અને બલિદાનથી ઓળખાય, સ્વભાવે માયાળુ સેવાભાવી, અને ત્યાં આ પ્રવૃત્તિ થાય અને આપણું આટલી બધી મોટેથી વાતો કરનારી બીજેપી સરકાર અને આપણું પોલીસ તંત્ર, આટલા બધા ઇન્ટેલિજન્સ વિભાગો શું કરે છે એના ઉપર આજે સામાન્ય અને નાનો માણસ પણ એક ચિંતામાં આવી ગયો છે, એક ખોફ ફેલાઈ ગયો છે કે વર્તમાન શાસકોએ એક દિવસ પણ સત્તામાં રહેવાનો અધિકાર નથી. રહી ગયું તો તે આજે વિધાનસભામાં આજે આ આતંકનો મુદ્દો આવડો મોટો ઇસ્યુ હોય અને વિપક્ષ ચર્ચા માંગે તો એ ચર્ચા પણ ના કરે, કારણ કે એમનો ક્યાંક કાર્યકર મધ્યપ્રદેશમાં હમણાં જ પકડાયો હતો, એના પુરાવા સાથેની વાતો હતી. આજે કેમ આ ઘટનાને આટલી સરળતાથી બીજેપી લે છે? આ ખરેખર આજે કોઈ પણ નાનો માણસ ક્યાંય બસમાં મુસાફરી કરતો હોય, જીપમાં કરતો હોય, એક ડર બી સરકારી સાધનમાં મુસાફરી કરશે તો એને ખોફ લાગશે, અને આ ખોફ ના દૂર કરનારી આ સરકાર સમાજની અંદર તો નિષ્ફળ જ છે. તમામ સમાજ આ સરકારની સામે છે, અને એક આતંકના મુદ્દે પણ આ સરકારની ઘોર નિષ્ફળતા. માત્ર સત્તાના મદમાં મહોત્સવ કરવા, ઉત્સવ કરવા, પ્રજાને ગુમરાહ કરનારી આ સરકારની આ મોટી નિષ્ફળતા અને ગુજરાતને નીચું ગાળવા જેવી આ ઘટના શાસકોના રાજમત થઈ. હસમુભાઈ, જે રીતે હિમાંશુભાઈએ પણ આક્ષેપો ઘણા બધા કરી દીધા, પરંતુ મુદ્દો એ પણ છે કે ગુજરાતમાં સ્લીપર સેલ સક્રિય થવા, ગુજરાતમાં આવી આતંકવાદી પ્રવૃત્તિઓ સક્રિય થવી ખરેખર ગુજરાત માટે ગંભીર બાબત છે. સૌ પ્રથમ તો કહીશ કે હિમાંશુભાઈ જે વાત કરી એ જરા સત્યથી વેગળી છે. એમણે એવી વાત કરી કે વિધાનસભામાં આવી અગત્યની બાબત ચર્ચવા માટે તૈયારી ન બતાવી. મારે કહેવું પડશે કે કોંગ્રેસના સભ્ય શ્રી રાઘવજીભાઈએ
નિયમ 116 મુજબ જયારે માગણી કરી સેમ ડે માન્ય અધ્યક્ષે એને સ્વીકૃતિ આપી અને ભારતીય જનતા પાર્ટીના જવાબદાર ગૃહમંત્રીશ્રીએ એના પર ચર્ચા કરી. આક્ષેપની સાથે સાથે હિમાંશુભાઈ એ પણ કહેવું જોઈતું હતું કે ગુજરાતની પોલીસને અભિનંદન આપવા ઘટે કે ગુજરાતની પોલીસે આતંકવાદીઓ એમના કાવતરામાં સફળ થાય, કોઈને જાનહાની કરે, વિસ્ફોટ કરે એ પહેલા જ એમને ઝડપી લીધા છે. 2015 થી ઇન્ટરનેટના માધ્યમથી આઈએસઆઈએસ સાથે જોડાયેલા બંને ભાઈઓના ઓબ્ઝર્વેશન હેઠળ મૂકવામાં આવ્યા હતા. તેઓ કોના સંપર્કમાં છે, એમનો હેન્ડલર કોણ છે, એની સમગ્ર માહિતી એકત્રિત કરવા માટે એટીએસ અને સાયબર ક્રાઇમની સમગ્ર ટીમ જયારે એમને ઓબ્ઝર્વેશન હેઠળ રાખ્યા ત્યારે એટલે સારું મુહૂર્ત ગુજરાતની સારું મુહૂર્ત જોઈને તમે આખું કાવતરું પકડવા માટે આખું કાવતરું પકડવા માટે અંદર પોલીસ તંત્રને બિરદાવીએ છીએ. પોલીસ તંત્ર સરકારના માર્ગદર્શન હેઠળ કામ કરે છે. ભારતમાં નંબર બીજા ઉપર હતી, આજે 22માં નંબર છે. ગુજરાત કામ કરી અત્યારે એન્કાઉન્ટર અને તમારા તમે એવું કહેવા માંગો છો કે બોમ્બ ફૂટે પછી પકડીએ જે ભૂતકાળમાં થતું હતું. આ પોલીસ છે તમારા શાસન આતંકવાદીઓ એમના મનસુબા પાર પાડે પહેલા પકડી લીધા છે અને એમને ઓબ્ઝર્વેશન હેઠળ એટલા માટે રાખવામાં આવે કે કોની સાથે સંકળાયેલા છે, આખી ટીમ કોણ છે એને પકડીએ, જો શરૂઆતથી પકડી લઈએ તો એમના કનેક્શન ન જાણવા મળે અને આખું કાવતરું આપણે એટીએસ અને સાયબર ક્રાઇમની ટીમે. બિલકુલ, છતાં પણ એક મુદ્દો છે હસમુખભાઈ, સલામત છે. બિલકુલ બિલકુલ, આપણી સાથે કેઆર કોસ્ટી પણ જાણીતા વકીલ પણ છે, એમની પાસે પણ જાણવાનો પ્રયાસ. કેઆર કોસ્ટી સાહેબ, જે રીતે ગુજરાતમાં આ ઘટના છેલ્લા બે દિવસથી સામે આવી છે, દરેક ગુજરાતીને એક પ્રશ્ન થાય છે, દરેક ગુજરાતીને એક સામાન્ય ડર પણ હોય છે કે ભાઈ બસમાં બેઠા હોય તો પણ એમને વિચાર આવતો હશે કઈ રીતે આને તમે પ્રકાશ પડશો ઘટનાને. જ્યાં સુધી છાપામાં બી જે લખાય છે કે મીડિયામાં જે આવે છે એમાં હું આ પ્રશ્નને જુદી રીતે લઈશ, કેમ કે મને એડવોકેટ તરીકે બોલાવવામાં આવ્યો છે. એટલે આ જે બાબત છે અત્યારે જે વાઇટલ એવિડન્સ છે એ ઇન્વેસ્ટિગેશન એજન્સી કેમ ડિસ્ક્લોઝ કરી રહી છે, અને આ જે બિલકુલ કહેવાતાનો સવાલ છે, કહેવાતા જે આઈએસ નું જે નામ લેવામાં આવે છે એની અંદર એવું છે, કદાચ બીજેપી અત્યારે સરકારમાં છે અને 15 દિવસ પહેલા ધ્રુવ સક્સેના અને એની ટીમ એમ મધ્યપ્રદેશમાં એ લોકોને જેને કહેવાય કે ખાનગી માહિતી આઈએસઆઈ ને પૂરી પાડતા હતા, એટલા માટે આ વખતે આઈએસઆઈ નું નામ આપવામાં નથી આવ્યું. સવાલ એ છે કે આ બંને જે છોકરાઓ છે જેમની ઉપર આ એલિગેશન છે, હું આને આક્ષેપ જ બિલકુલ એલિગેશન જ્યાં સુધી પુરવાર ના થાય ત્યાં સુધી ભણેલા ગણેલા છે, એક એમસીએ છે એક બીસીએ છે, એટલે એ લોકોને એ પણ ખબર છે કે જો અત્યારે એ લોકો જેને કહેવાય કે પોલીસ ઇન્ટ્રોગેશનમાં આ ગુનાની કબૂલાત નહીં કરે તો એ લોકોને તકલીફ શારીરિક રીતે માનસિક રીતે વધુ થવાની છે, અને અત્યારે ચાર્જશીટ અને આખું ઇન્વેસ્ટિગેશન બાકી છે. તો આપણે ભૂતકાળમાં જઈએ કે 2002 ની અંદર એ પછીની ઘટનાઓ છે, જેમ કે હરણ પંડ્યાની હત્યા થઈ સાહેબ, એ જે તપાસ આખી જેની ઉપર એ કેસ ચલાવવામાં આવેલો એ આરોપી સુપ્રીમ કોર્ટમાં મેરિટ્સ ઉપર નિર્દોષ છૂટ્યો તો શું ગુજરાત પોલીસની કે ગુજરાતની કોઈ એજન્સીની કે દેશની એજન્સીની જવાબદારી નહોતી કે સાચો ગુનેગાર કોણ છે શોધી લાવો. અક્ષરધામના કેસમાં પણ એ જ થયું છે, અક્ષરધામમાં બી જે આરોપી હતો એને મેરિટ્સ ઉપર નિર્દોષ છોડવામાં આવ્યો છે. તો ગુજરાતમાં ના મેરિટ્સ ઉપર ગુણદોષ ઉપર છોડવામાં આવ્યો, એને પછી પુસ્તક પણ એક લખ્યું, એ પુસ્તક લખ્યું છે, એને એની આપવીતી લખી છે, જેલની અંદર એની લાઈફ હતી. તો આ બાબતે ક્રાઇમ બ્રાન્ચ કે ગુજરાત સરકારની માનીતી ઇન્વેસ્ટિગેશન ક્રાઇમ બ્રાન્ચ છે, એ મોટાભાગના ઓપરેશનો જે કહેવાય કે વોટને પોલરાઇઝ કરવાના, અત્યારે હાલમાં નલિયાનું સેક્સ કાંડ ચાલે છે, રાપરમાં બી એક ફરિયાદ હાથ ઉપર આવી છે, આ જે પરિસ્થિતિ છે, નોટબંધીની જે નેગેટિવિટી છે એ બધાને કવર અપ કરવા માટે, કેમ કે જેટલું મટીરિયલ એમની પાસે પકડાયું છે એનાથી કોઈ મોટો બ્લાસ્ટ થઈ શકે એમ નથી. 52 ગ્રામ ગન પાવડર છે, હું એમ નથી કેતો, હું આને એપ્રુવ નથી કરતો કે આ બરાબર છે, પણ એ જે ક્વોન્ટિટી ડિસ્ક્લોઝ કરવામાં આવે છે એમની રીતે અને જે બી રિપોર્ટ છે, સ્ટેટમેન્ટ છે જે એટીએસ ના અધિકારીઓના કે ક્રાઇમ બ્રાન્ચના એમના પોતાના છે, એટલે એ વસ્તુ ઓથેન્ટિક છે કે નહીં એ તો જેને કહેવાય ટ્રાયલ દરમિયાન જ ખબર પડશે. એટલે અત્યારે એવું જોવા જઈએ કે ભાઈ આ જે બે જણા પકડાયા છે એને કોઈ પણ જાતની ટ્રાયલ વગર તમે આતંકવાદી ગણવા માંડો એ મારી દ્રષ્ટિએ કાયદાના વ્યક્તિ તરીકે બરોબર નથી. ઓકે,
આપણી સાથે નિવૃત્ત પોલીસ અધિકારી આરસી પટેલ સાહેબ પણ છે. પટેલ સાહેબ, જે રીતે આ આ સમગ્ર ઘટના છે, સુરક્ષા એજન્સીઓ તો ઠીક છે, પોલીસ પણ આ તમામ બાબત સામેથી ખુલ્લા મૂકી રહી છે, ખુલ્લી મૂકી રહી છે. આખી વસ્તુ છે ઇન્વેસ્ટિગેશન અંડર હોય તો સ્વાભાવિક છે કે 5-10% તમે વાત મીડિયા સમક્ષ જાહેર કરો, પરંતુ સમગ્ર વાત સંપૂર્ણ જાહેર કરી દેવાની, અમે આવી રીતે ઇન્ટરસેપ્ટ કર્યા છે, અમે આવી રીતે પકડ્યા છે, અમે આમ કર્યું છે, એ કંઈક વધારે પડતું નથી લાગતું? જરૂર હું આપના માધ્યમથી જણાવીશ કે હિમાંશુભાઈએ એક વાત કરી કે મુહૂર્તની રાહ જોવાતી હતી. કેઆર કોષ્ટી સાહેબે જે વાત કરી કે અત્યારે આમ તો આતંકવાદીનો જામો પહેરાવી દીધો છે, એની પ્રવૃત્તિ સારી નહોતી. જે લોકો બે પકડાયા છે એ જરૂર કોઈક એવી પ્રવૃત્તિને, એવી એવા કામને અંજામ આપવા જઈ રહ્યા હતા કે જેનાથી જાનહાનિ બહુ મોટી થાય અને ખરેખર ભયભીત થઈ જાય આ દેશ, એ ત્યાં સુધી બરોબર છે. હવે જે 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 ઘટનાઓ છે, પોલીસે પણ જે ડિસ્ક્લોઝ કર્યું છે એ કોની સૂચનાથી કર્યું છે? એટીએસ તો રાજ્ય સરકારના સીધા અંકુશની અંદર કામ કરી રહી છે, અને આટલું બધું હવે તો કંઈ જાણવાનું બાકી રહેતું જ નથી. કયો મુદ્દો જાણવાનો રહેશે કે આ વિદેશમાં વસતા કયા આકાના અથવા કહેવાથી કામ કરતા હતા, એક જ વાત બાકી રહી છે. બાકીની બધી વાતો બે દિવસ, અરે એક જ દિવસમાં આ પ્રેસ કોન્ફરન્સમાં પણ એટીએસ ની પ્રેસ કોન્ફરન્સ લગભગ વાત ડિસ્ક્લોઝ થઈ જઈ છે. તો અને આજે જે પ્રકારે રાજકીય આક્ષેપો કોંગ્રેસ ભાજપની સરકારોમાં, પહેલા કોંગ્રેસની સરકાર હતી, 20-25 વર્ષથી ભાજપની સરકાર છે, આવા પ્રકારના આક્ષેપોને હવે પ્રજા બહુ ધ્યાન ઉપર લેતી નથી કે તમે આમ કર્યું, તમે આમ કર્યું. પણ જે ડિસ્ક્લોઝ થયું છે એ ઘણો કોઈક મુહૂર્ત થયું છે, કેમ કે નલિયાકાંડની સાહેબે વાત કરી. ગુજરાતની આજની રાજ્ય સરકાર ભયભીત બની ચૂકી છે નલિયાકાંડના કારણે, બદનામ પણ બની ચૂકી છે, એટલે કદાચ એ ઢાંકવી છોડવાનો એક પ્રયત્ન પણ હોઈ શકે. બિલકુલ બિલકુલ, એવું સવાલ તમામને ગુજરાતીઓને થાય છે, પણ એ સાથે સાથે એક ડર પણ જોવા મળી રહ્યો છે. આપણી સાથે યોગેશ પટેલ છે, પણ સાયકોલોજિસ્ટ છે, મનોચિકિત્સક. યોગેશભાઈ, જે રીતે આ યુવાનો જે આઈએસઆઈ સાથે સંકળાયા, ખરેખર ગંભીર બાબત છે. આરોપો સિદ્ધ નથી થયા, પરંતુ આરોપીઓ તો થઈ ગયા છે. કોર્ટમાં પણ આજે એ લોકોએ સ્વીકાર કર્યો છે કે અમે આવો ગુનો કર્યો છે, અથવા તો કરવાનો અમે પ્રયાસ કર્યો હતો. બોમ્બ બનાવવાનું શીખવાથી માંડી અને એટેક કરવા સુધીનો એ લોકોએ પ્લાન ઘડ્યું હતું. લોન વુલ્ફ કહી શકાય આ ઘટનાને. આ ઘટના આમ જોતા જો હકીકત હોય તો ખૂબ જ ગંભીર અને ગુજરાત માટે ખૂબ જ દહેશત ફેલાવનારી કહી શકાય. આવા લોકો, આવા યુવાધન, એમસીએ બીસીએ જેવા એજ્યુકેશન મેળવેલ લોકો કેમ આ આ આ પગલા ઉપર જતા હશે? શું કારણ હશે? મનોચિકિત્સકની દ્રષ્ટિએ તમે શું કહેશો? મનોચિકિત્સકની દ્રષ્ટિએ સાયકોલોજી ઓફ ટેરરિઝમ આપણે સમજવાની કોશિશ કરીએ તો દે આર વેરી મેથોડિકલી, સિસ્ટમેટિકલી બ્રેઇન વોશ વાયા ટ્વિટર, ફેસબુક, ઇન્ટરનેટ એન્ડ ઓલ, એન્ડ સ્લોલી દેર આ કુમરી વૈયે એમના મગજ પર કન્ટિન્યુઅસલી, બીકોઝ દે આર સિટિંગ ઓન ઇન્ટરનેટ, સોશિયલ મીડિયા ફોર 8 hours, 10 hours a day, so international terrorist organizations, they can manipulate them and tell them that this is a fight for freedom and you will get prizes for it and you will stand apart. તમે તમારી કોમ્યુનિટી માટે કે જે ઓર્ગેનાઇઝેશન માટે કામ કરો છો તેમને તમને ખૂબ મોટો હોદ્દો મળશે. This is a identity crisis માંથી જ્યારે યુવાનો પસાર થતા હોય ત્યારે એમને આટલું મહત્વ આપવામાં આવે, અને જ્યારે જ્યાં વુલ્ફ ટાઈપ કહેવામાં આવે છે કે યોર આઈડેન્ટિટી વોન્ટ બી ડિસ્ક્લોઝ, યુ કેન એક્સપ્લોડ એનીબડી સિટિંગ એટ યોર હોમ, એટલે આ રીતની ટેકનોલોજી ભણેલા અને જે માધ્યમના કોમ્પ્યુટર સાયન્સ ભણેલા હોય, એમસીએ ભણેલા હોય, એવા વિદ્યાર્થીઓને કશું અજુગતું કરીને એક આઈડેન્ટિટી મેળવવા માટે પણ આવા વિદ્યાર્થીઓને કુમડી વહીએ, ધીસ ઇઝ ધ ટાર્ગેટ. Now, once they become victim of that, it is on us of us કે આપણે કેટલા ગભરાઈ અને કેટલો ફફડાટ આપણામાં વ્યાપે છે, that is their success. So, psychology of terrorism operates on creating a terror amongst the people. If we don't spread terror, if nobody is affected by this event,
ઇટ ઇઝ નોટ ધેર વિક્ટરી, ઇટ ઇઝ યોગેશભાઈ. યોગેશભાઈ પણ સવાલ એક, જો આપણે જેટલા ગભરાઈશું જેટલો આનો પ્રચાર થશે આપના માધ્યમ દ્વારા હું જણાવવા માંગુ. બિલકુલ યોગેશભાઈ, એક સવાલ એ ઉપસ્થિત થાય છે મારા મનમાં કે જે રીતે આ લોકો ગુજરાતમાં ભણ્યા છે, ગુજરાતની સ્કૂલોમાં ભણ્યા છે, ક્યાંક ને ક્યાંક ગુજરાત સરકારની શિષ્યવૃત્તિનો પણ લાભ મેળવ્યો હશે, એમના પપ્પા પણ એક રણજીમાં અમ્પાયર રહી ચૂક્યા છે, આ સ્થિતિએ જ્યારે આવી ઘટના સામે આવે ત્યારે એવું નથી લાગતું કે ક્યાંક આ જે આતંકવાદી સંગઠનો છે એમાં તમે ગમે તેટલું રાખો છતાંય પણ જે જે લોકોની ઈમાન જ વેચાઈ ગયું છે, જે લોકો માની જ રહ્યા છે કે અમે આ કાસ્ટમાં અથવા તો આ દેશમાં અમે રથી રહી શકવાના, ત્યારે આ પગલું ભરતા હશે, શું માનો છો? એનું કારણ એવું છે કે ધેર એન્ગેજમેન્ટ વિથ સોશિયલ ઓર્ગેનાઇઝેશન્સ અને બહારની વ્યક્તિઓ જોડે એમનો સંપર્ક જ તૂટી જાય છે, કારણ કે કન્ટિન્યુઅસલી કોમ્પ્યુટર ભણેલો માણસ હોય, ઇન્ટરનેટ, આજે જુઓ સોશિયલ મીડિયાનો વ્યાપ, ઇન્ટરનેટનો વ્યાપ, કે આજે નોર્મલ યુવાન પણ વધારે ને વધારે સમય સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ પર ગુજારે છે, એટલે બહારની દુનિયામાં શું થઈ રહ્યું છે, વર્ચ્યુઅલ દુનિયામાં જીવે છે, અને કન્ટિન્યુઅસલી કોઈ એક માણસને કહેવામાં આવે કે તારો દેખાવ આવો છે, આવો છે, આવો છે, તો સેલ્ફ ડિસેપ્શન થાય અને એવું થાય કે માનવા લાગે કે આ લોકો જે કહે છે એ જ સાચું છે, મારે આ કામ કરીશ તો હું સહી જ થઈશ, એટલે ફોર ધેમ ધેર ઇઝ નો કોગ્નિટિવ ડિસોનન્સ, એટલે હું જે કંઈ કરવા જઈ રહ્યો છું એ ખોટું કરવા જઈ રહ્યું છે એની સભાનતા આવતી જ નથી, એટલે ઈગો કોન્ફ્લિક્ટ જ ના થાય, હું જાણું કે હું જે કરી રહ્યો છું મારી દેશની આઝાદી માટે કરી રહ્યો છું, તો પછી મને મનમાં દ્વિધા ક્યાંથી ઉત્પન્ન થવાની છે? એટલે એક પ્રચાર એવો થવો જોઈએ કે વિદ્યાર્થીઓ, સ્ટુડન્ટ્સ છે, યુવાનો ઓછામાં ઓછો સમયને ઇન્ટરનેટ, મીડિયા, મોબાઈલ ફોન, સ્માર્ટફોન્સ પર ઓછો સમય વિતાવે અને સોશિયલ એક્ટિવિટીઝમાં, જે ગ્રાસરૂટ લેવલ પર જે સોશિયલ ઓર્ગેનાઇઝેશન જોડે, એનજીઓઝ જોડે જે સેવા કરવાની છે એમાં વધારે રચ્યા પચ્યા રહે, તો હવે આ લોકોના વિક્ટમ એ ના બને. બિલકુલ બિલકુલ, ધીસ પુઅર કિડ્સ આર વિક્ટમ્સ ઓફ માસ્ટર માઇન્ડ્સ હુ આર માસ્ટર્સ ઇન સાયકોલોજી ઓફ ટેરરિઝમ, ધે હાઉ ટુ ઇન્ડક્ટ યંગ પીપલ ઇન ટુ ટેરરિઝમ. બિલકુલ, એટલે આ છોકરાઓ તો બિચારા વિક્ટમ છે, બટ ધેટ ડઝન્ટ મીન દેવ ટુ બી પાર્ડન, બટ વી હેવ ટુ બી કેરફુલ ધેટ અવર યુથ ગેટ્સ ઇન્વોલ્વ મોર ઇન ટુ સોશિયલ એક્ટિવિટીઝ, મોર ઇન ટુ કલ્ચરલ એક્ટિવિટીઝ, સ્પોર્ટ્સ, ગેમ્સ. ઓકે ઓકે, યોગેશભાઈ ચાલુ રાખજો, હસમુખભાઈ, અને આ બધામાં ઇન્વોલ્વ ના થાય, કારણ કે આને કહેવાય સીડ્સ કહેવાય. બિલકુલ હસમુખભાઈ, જે રીતે વાત છે ક્યાંક ને ક્યાંક એવું ત્રણે ત્રણ મહાનુભાવોનું ચર્ચામાં એ સૂર નીકળ્યો છે કે બીજા મુદ્દાઓને ઢાંકી દેવા માટે પ્રયાસ સરકાર દ્વારા કરાયો હોવાની આશંકા જાગી છે. સુદન, તે વાતમાં બિલકુલ તથ્ય એટલા માટે નથી કે આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત વિધાનસભાના ફ્લોર ઉપર માન્ય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીજીએ વિરોધ પક્ષની જે માગણી હતી જ્યુડિશિયલ ઇન્ક્વાયરીની, એ ફ્લોર ઉપર સ્વીકારી છે અને ખૂબ સ્પષ્ટ શબ્દમાં કહ્યું છે કે નલિયા કાંડના કોઈ પણ દોષિતને છોડવા માટે બિલકુલ હસમુખભાઈ તૈયાર નથી. એ વાત સાચી છે, છતાં હસમુખભાઈ એક મુદ્દો એ પણ ઉપસ્થિત થાય છે કે પોલીસ છે એ આટલી સરળતાથી કેમ માહિતી બધી સ્પ્રેડ કરી રહી છે? હમણાં આપણી વચ્ચે બેઠેલા પૂર્વ પોલીસ અધિકારી છે, વાત કરી કે એટીએસે પ્રેસની અંદર બધી જ વાત લીક કરી દીધી. હું આ વાત સાથે સહમત એટલા માટે નથી, કારણ એ પ્રેસ મેં પણ જોઈ હતી. આપણા એટીએસના આઈજીપી શ્રી જે કે ભટ્ટ, પ્રેસની અંદર લગભગ 80% જવાબ તપાસ પછી જાણવા મળશે એવા આપ્યા હતા, એમને ફોર્મલ જવાબ આપ્યા, પણ એમાં કારણ કે આપણા લીગલ એક્સપર્ટ એવું કહ્યું કે કોઈ પણ વ્યક્તિને એકદમ દોષિત જાહેર કરવો બાબતે નથી. પ્રેસ મેં પણ સાંભળી છે, પ્રેસમાં જે તમામ ઘટનાઓ એટલે કે મુખ્ય કે ભાઈ કઈ રીતે કેટલા સમયથી કોની સાથે સંપર્કમાં હતા, એની પત્ની કઈ રીતે છે, એની પત્ની શું કહેતી હતી, એ ક્યાં ક્યાં પ્લાન કરવાના હતા, અને આ લોકો ક્યાંથી માલ લીધો છે ને કઈ રીતે એ લોકોનું પ્લાનિંગ હતું એમ, અને હવે શું કરવાના હતા, એ કોની જોડે, આ તમામ બાબતો તો એ લોકો સમક્ષ મૂકી દીધી છે. આખું આપણું નેટવર્ક વિશે કોઈ માહિતી, આખું નેટવર્ક મોબાઈલ નંબર સુધા મૂકી દીધા કે આ મોબાઈલ નંબર અમે ઇન્ટરસેપ્ટમાં મૂક્યા હતા, આ મોબાઈલ નંબર પરથી આ માહિતી મળી છે, યુપીમાં જે માણસ સક્રિય હતો એની જોડે પણ આ કનેક્ટ રહ્યા છે. આ વસ્તુ છે એ ખરેખર મને લાગે છે, ત્યાં સુધી એક નાગરિક તરીકે મને એવું લાગે છે કે
પોલીસે ડિસ્ક્લોઝ કરવાની જરૂર નથી, ઉતાવળ કરી છે યા તો કોઈ દોરવણી છે? પોલીસ પ્રાથમિક માહિતી ના આપે તો હમણાં જ વાત થઈ એ પ્રમાણે નિર્દોષ માણસોને પકડવામાં આવે છે એવા આક્ષેપો શરૂ થઈ જાય. પોલીસે કોઈ કોન્ક્રીટ ગ્રાઉન્ડ ઉપર જ ધરપકડ કરી છે એ પુરાવા રૂપે કદાચ મને લાગે છે કે એટીએસના આઈજીપી શ્રી જે કે ભટ્ટે આ પ્રાથમિક માહિતીથી જનતાને માહિતગાર કરી હોવી જોઈએ. બાકી ગુનેગારને પૂરતા પુરાવા વગર કોઈના પર આવો મોટો આક્ષેપ ગુજરાતની એટીએસ કરે પણ નહીં. ઓકે ઓકે, બિલકુલ. આપણે સમય થયો છે વિરામનો, તમામ મહેમાનો સાથે આપણે આ મુદ્દે ચર્ચા ચાલુ રાખીશું. હજુ પણ આપણે આ મહામંથનમાં એ વિસ્તાર ઉપર પણ ચર્ચા કરીશું કે આ લોકો કઈ રીતે સંપર્કમાં આવે છે, કેમ આવે છે, શા માટે આવે છે અને અત્યારે આવવાનું એનું કારણ શું છે. તમામ બાબત બ્રેક બાદ. વિરામ બાદ ફરીથી મહામંથનમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્ર, આપણે ચર્ચા કરી રહ્યા છીએ શેતાનથી સાવધાન. તમામ ગેસ્ટ મહેમાનો આપણી સાથે જોડાયેલા છે. કોશિયા, જે રીતે બ્રેક પહેલા આપણે ચર્ચા કરી રહ્યા હતા કે ક્યાંક ને ક્યાંક પોલીસ છે એ તમામ માહિતી પણ અત્યારે લીક કરી દીધી છે, કોઈ કારણ હોઈ શકે છે, આપનો શું મત છે? કારણ તો કથું, કારણ મારી દ્રષ્ટિએ એમાં કંઈ કારણમાં કોઈ મને મેરેજ દેખાતું નથી. પણ જે રીતે ક્રાઇમ બ્રાન્ચનો અત્યાર સુધીનો છેલ્લા 15 વર્ષનો રેકોર્ડ, જ્યારથી 2002 થી નરેન્દ્ર મોદી સીએમ થયા અને અત્યારે પીએમ છે, ત્યાં સુધી ક્રાઇમ બ્રાન્ચ એમનું માનીતું ઇન્વેસ્ટિગેશન પ્લેટફોર્મ રહ્યું છે. અને એ હવે ક્યાંક ને ક્યાંક જેને કહેવાય કે એ રીતે કામ કરવા માંગે છે કે આ બધું જે બીજું બધું ચાલે છે એની ઉપર પબ્લિકનું ધ્યાન ના જાય અને ઓટોમેટિકલી બીજેપી માટે જે વોટ પોલરાઇઝ કરવાની જે પોલિસી છે એને ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે. મારી દ્રષ્ટિએ આ છે. અને કાયદાથી જો એ હોય તો બહુ જ ગંભીર બાબત કહેવાય. હિમાંશુભાઈ પણ આપણી સાથે છે. હિમાંશુભાઈ, જે રીતે અને એનો દાખલો આપણે જે અત્યાર સુધી ગુજરાતમાં જે ફેક એન્કાઉન્ટર થયા, જે સુપ્રીમ કોર્ટે જે અત્યારે ફેક એન્કાઉન્ટર તરીકે એસ્ટાબ્લિશ અને પ્રૂવ કરેલી છે અને કીધું છે, જેની તપાસ હજી કેસો ચાલે છે, બરાબર. તો એવું નથી કે મારે કહેવાનું છે અથવા કોઈ વ્યક્તિ કહે છે કે આ ફેક એન્કાઉન્ટર છે. કે આપણે ભાવનગરથી આ એક ભાઈને પકડ્યો છે. આ મુદ્દા ઉપર કોંગ્રેસની યુપી અને કોંગ્રેસની દિલ્હીમાં 10 વર્ષનું શાસન હતું. કોંગ્રેસે કોઈ દિવસ કોઈ આડાવડા આ દેશના બંધારણ અને મેનિફેસ્ટો બહાર જઈ આવા કોઈ અખતરા નતા કર્યા. પણ છતાંય આ વિદ્વાન કહે છે, અને જો બીજેપીનો આવો કારસો હોય કે કોઈ આ એમના બધા એમની નિષ્ફળતાઓ ઢાંકવા માટે આ કૃત્ય કર્યું હોય તો એ શરમજનક કહેવાય. કોંગ્રેસ આને વખોડી કાઢે છે. અને ચોક્કસ અમે કહીશું કે આ બધું મૂકો, બીજેપીને 9 મહિના બાકી છે, પ્રજા રાહ જોવે છે. આ બધી પ્રવૃત્તિઓથી જાગૃત થો. ગુજરાતની પોલીસનો દેશમાં નંબર 2 હતો સાહેબ, આજે 22મા નંબરે ગુજરાતની પોલીસ છે. આ 15 વર્ષમાં સાહેબ તમે કીધું, 15 વર્ષમાં ગુજરાતની પોલીસ 22મા નંબરે આવી ગઈ. માત્ર આ પોલીસને એમની જે શક્તિ હતી એ બીજેપીના કાર્યક્રમો માટે એમના નેતાઓની ખુશામત કરવા માટે આ ગુજરાતની નંબર 1 પોલીસ આ દુર્દશા કરી. હું એ કહેવા માંગુ છું, જેમ હિમાંશુભાઈ અત્યારે કીધું કે ભાઈ લોકોની સુરક્ષા અગત્યની છે. જો ભારતીય જનતા પાર્ટી એટલી સિરિયસ હોય આ બાબતે તો ગુજરાતની અંદર 42,870 જગ્યાઓ પોલીસની ખાલી છે સાહેબ, એ ભરવી જોઈએ. એટલે વસ્તુ એ છે કે તમે લોકોની જાનમાલની સુરક્ષા કઈ રીતે કરી શકો. હસમુખભાઈ, મુદ્દો એ છે કે જો આ બાબત હોય તો ખરેખર ગંભીર છે. દરેક દર્શક મિત્રો થી માંડીને આખા ગુજરાતની 6.5 કરોડ જનતા છે એની પણ એક લાગણી છે. અને જો આવા મુદ્દાઓ ચૂંટણીલક્ષી હોય અથવા તો આવું જે કૃત્ય છે એ ખરેખર ચૂંટણીલક્ષી હોય તો ગંભીર બાબત કહેવાય. શું માનશો આપ? ગુજરાત રાજ્યમાં શાંતિ, સલામતી અને સુરક્ષા સાથે ગુજરાતની જનતા જીવી રહી છે. અને આનું જો કોઈને શ્રેય આપવું હોય, ના ના, તમારી વાત ગુજરાતની, ના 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 ના, પકડે આપ જ્યારે પોલીસ ઉપર આક્ષેપ કરો છો ત્યારે મારે કેવું પડે
કે ગુજરાત વધુ શાંતિ અને સલામતી હોય તો એ સફળતા પોલીસ ની છે અને આપણી જાબાદ પોલીસ મુદ્દો છતાં હસમુખભાઈ એ છે રાજકીય રીતે જોડો તમને કેવી રીતે ચલાવી લેવાય ખુશામત ની પોલીસ ને કામ કરવાને પ્રોત્સાહિત કરવાની છે કે અમને ડિમોરલાઇઝ કરવાનું છે હસમુખભાઈ બિલકુલ બિલકુલ આરસી પટેલ સાહેબ પણ આપણી સાથે છે નિવૃત્ત પોલીસ અધિકારી છે પટેલ સાહેબ શું લાગી રહ્યું છે સમગ્ર બરોબર યાર કોષ્ટી સાહેબ ની વાત સાંભળી એમએલએ સાહેબ ની વાત સાંભળી હિમાંશુભાઈ ની વાત સાંભળી હું આપને કહીશ કે ચૂંટણી નજીક આવી રહી છે એનો એક આણસાર છે બીજી વાત કરું કે પોલીસ નું કામ કાયમ સરાહનીય હતું પણ છેલ્લા 2002 પછી હું પોલીસ ત્યારે પણ હતો 2002 પછી મારા કેટલાક સિનિયર જુનિયર અધિકારીઓ કંઈક સરકારની વાતોમાં આવી ગયા અને આ દેશની અંદર ક્યારેય નહોતું બન્યું કે આટલા જથ્થાની અંદર સરકારી કામકાજ એ તો સરકારી ફરજ બજાવતા હતા પોતાની ફરજ બજાવતા હતા એમ છતાં એમણે કેવી ચૂકો કરી હતી કે જેના કારણે મારા સિનિયર પોલીસ અધિકારી વર્ષો સુધી જેલમાં રહ્યા આ એક કલંક હતું આ પોલીસ ખાતા ઉપર બાકી પોલીસ ક્યારે કોઈ રાજકીય પક્ષની નથી હોતી એ હંમેશા બંધારણમાં હોય છે એ બાબત બિલકુલ સાચી છે જગદીશભાઈ પણ એમાં માનશે કે પોલીસને હંમેશા બંધારણથી કામ કરવું જોઈએ બંધારણને અનુલક્ષીને કામ કરવું જોઈએ કોઈ વ્યક્તિને કે કોઈ સરકારને સમક્ષ નહીં એટલા માટે જ કારણ કે જો એ સરકાર અથવા તો વ્યક્તિની પાછળ જશે તો બિલકુલ એને જેલ જવું પડશે બીજી પણ જ્યારે મને યાદ છે પત્રમાં એને લખ્યું છે કે મેં નરેન્દ્ર મોદીના પેલા ઉદ્દેશ્યથી એને હું ભગવાન માનું છું એટલે હું આગળ વધ્યો ખરેખર ભગવાન છે એ ખરેખર વ્યક્તિને જગદીશભાઈ તમે માનશો ને વ્યક્તિને નહીં પરંતુ બંધારણ વણજારાએ છૂટ્યા પછીનું સ્ટેટમેન્ટ આપ યાદ કરો પણ હું એવું કહ્યું ને જો અમે પણ આ એન્કાઉન્ટર ન કર્યા હોત આતંકવાદીઓને ન માર્યા હોત તો ગુજરાત સલામત ન રહ્યું હોત પણ આ દીદી વણજારા ના છે જગદીશભાઈ હું તો એ નથી જગદીશભાઈ અને રાજકારણ ખોટી વસ્તુ જગદીશભાઈ હું તો એ નથી મને એ કોઈ લાગે છે જગદીશભાઈ અરે આધા વિડિયો તીન સુધી ગુજરાતની જીવન સાયમન સલામતી વ્યક્તિને આધારિત નહીં બંધારણને આધારિત પોલીસે કામ કરવું જોઈએ એવું તો બધા માનીએ જ છીએ આપણે બિલકુલ બિલકુલ આપણી સાથે યોગેશભાઈ પટેલ પણ જોડાયેલા જ છે યોગેશભાઈ જે રીતે અત્યારે જે રીતે આતંકવાદની ઘટનાઓ છે એ દિવસે ને દિવસે વધી રહી છે પરંતુ ગુજરાતમાં અને ખાસ કરીને મારે ના કહેવું જોઈએ પરંતુ હવે જ્યારે મહાનુભાવોએ ચર્ચા ઊભી કરી છે તો મને સવાલ મને પણ સવાલ ઊભો થયો છે કે શું ચૂંટણી નજીક આવી રહી છે એનો આ સમગ્ર ઘટના ઘટમાળ હોઈ શકે છે યોગેશભાઈ ના જરાક પણ નહીં કારણ કે આવી ઘટના વિશ્વમાં માનવતા વિરોધી બધે દેશોમાં અને આખા વિશ્વમાં થઈ રહી છે અને દેર ઇઝ અ ડેફિનેટ એક ટીમ કામ કરી રહી છે યુવાનોને ગેરમાર્ગે દોરવા માટે એટલે આમાં કોઈ પોલિટિકલ એંગલ કે એવું જોવાનું નથી પણ આવા માનવતા વિરોધી કૃત્યો બાળપણથી કે કુમાર અવસ્થામાં પ્રવેશતા યુવાનો આવા માર્ગે દોરાય નહીં એના માટે સરકારે ચોક્કસ પગલાં અને શિક્ષણ જગતમાં અને સિવિલાઇઝ સોસાયટીએ બહુ ધ્યાનપૂર્વક પોતાના બાળકો કઈ પ્રવૃત્તિ કરી રહ્યા છે એનું ધ્યાન રાખવાની જવાબદારી એક સિવિલાઇઝ સમાજની છે માતા પિતાની છે અને રાજકીય પક્ષોની છે એવું કહેવા માંગીશ લેટ અસ નોટ ગેટ ઇન ટુ અ બ્લેમ ગેમ બટ લેટ અસ ટ્રાય ટુ સી દેટ અવર ચિલ્ડ્રન એન્ગેજ ઇન ટુ પોઝિટિવ એક્ટિવિટીઝ અને માનવતા વિરોધી કોઈ કામ ના કરે એના માટે વધારે ને વધારે સરકારે અથવા તો રાજ્ય સરકારો કે કેન્દ્ર સરકાર હોય અથવા તો આપણે પોતે જાતે શું કરવું જોઈએ કારણ કે જે રીતે રાજકોટમાં એક ભાઈ રહેતો હતો એક ભાઈ ભાવનગરમાં રહેતા હવે બંને ભાઈઓના આડોશ પાડોશીએ પણ કોઈ દિવસ પોલીસને જાણ નથી કરી કે આવી ઘટનાઓ સાથે આ વ્યક્તિઓ છે એમના પપ્પાને ફાધરને અત્યારે તો એમણે ફાધરે એવું કીધું હતું કે હું અજાણ છું આજે વીટીવીની ટીમ જ્યારે એમના ઘરે પહોંચી ત્યારે એમની
મધર જે આતંકવાદીનો જેના ઉપર આરોપ છે એ બંને યુવાનોની મધર પણ કશું કહેવાનો ઇનકાર કર્યો છે. સરકાર પણ હવે જાગી છે. સમગ્ર મામલામાં સવાલ દરેકને એ જ છે કે આપણી સુરક્ષાનો શું, ત્યારે શું કરવું જોઈએ, તમામે આપણા માટે શું હોવું જોઈએ? હા, એ જ હું કહું છું કે આ ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયાના માધ્યમો બાળકો ભલે વાપરે, યુવાનો ભલે વાપરે, પણ ઘરમાં વડીલોએ બાળક પોતાનું પોતાની રૂમમાં કઈ પ્રવૃત્તિ કરી રહ્યું છે, કોની જોડે ફેસબુક પર ટ્વિટર પર હેન્ડલ કરી રહ્યું છે એ સજાગતા રાખવી જોઈએ. અને દરેકના પાસવર્ડ મા બાપ જોડે હોવા જોઈએ, જેથી સાચ પડે અડધો કલાક સમય કાઢીને મા બાપ જાણી શકે કે આ કોની જોડે ટ્વીટ કરી રહ્યો છે, કોની જોડે ટ્વિટર હેન્ડલ કરી રહ્યો છે, એનું ફેસબુક કોણ હેન્ડલ કરી રહ્યું છે, એ કયા સોશિયલ મીડિયા જોડે શું ચેટિંગ કરી રહ્યો છે. આ બધું ધ્યાન રાખવાની જવાબદારી આપણે વડીલોની છે. એટલે આપણે વડીલો જો આપણે ધ્યાન નહીં ચૂક્યા છે એ કેમ નથી સ્વીકારતા આપણે? બિલકુલ બિલકુલ. આપણે દર્શક મિત્રો આ ચર્ચાને આગળ પણ વધારીશું, પરંતુ સમય થયો છે એક વિરામનો. ફરીથી વિરામ બાદ મળીએ છીએ. ફરીથી વિરામ બાદ મહામંથનમાં આપનું સ્વાગત છે. આપણે તમામ મહાનુભાવો સાથે ચર્ચા આપણે કરીએ છીએ. શું કોઈ એક મુદ્દો એ પણ સામે આવી રહ્યો છે કે ક્યાંક ને ક્યાંક સરકાર છે એ ભીષમાં હોય તો એ વાત અલગ છે, પરંતુ જ્યારે વાત આવે સુરક્ષાની, જ્યારે વાત આવે નાગરિકોને શાંતિથી રહેવા અથવા તો જીવવા દેવાની, આજે એટીએસે એવું સ્વીકાર્યું છે કે સ્લીપર સેલ સક્રિય થઈ ગયા છે ગુજરાતમાં, તો અત્યાર સુધીની આપણી પોલીસ અથવા તો તંત્ર શું કરી રહ્યું છે? કારણ કે સ્લીપર સેલ સક્રિય થાય એ ખરેખર ગંભીર બાબત છે. સુધાનભાઈ, આ વાતને મારે જરા બીજી રીતે મૂકવી છે. આઈસીસ એ માત્ર ગુજરાત કે ભારત માટે જોખમી છે એવું નથી, સમગ્ર વિશ્વ આઈસીસના ડરથી ફફડી રહ્યું છે. એ અમેરિકા હોય, રશિયા હોય, ચીન હોય, ગમે તે દેશ હોય. અને જ્યારે આઈસીસનું પગેરું આપણી ગુજરાતની જાબાજ પોલીસ શોધી કાઢી હોય ત્યારે મારા મગજમાં એવી અપેક્ષા જરૂર થાય કે વિપક્ષના મિત્રોએ, વિશેષ કરીને ખૂબ સિનિયર રાજનેતા એવા શંકરસિંહજીએ આજે વિધાનસભામાં સરકારને કહેવું જોઈતું હતું કે જ્યારે આવી આતંકી પ્રવૃત્તિનું પગેરું શોધ્યું છે ત્યારે સરકાર એમાં ઊંડી ઉતરે, અમે આપની સાથે છીએ, ગુજરાતની જાનમાલમાં સલામતી માટે જે પગલાં લેવા પડે એ સરકાર જે લે એમાં અમારું સમર્થન છે. એનાથી વિપરીત આખા વિષયને જ્યારે રાજકીય પરિપ્રેક્ષ્યમાં જોવાનું આવે છે ત્યારે મને લાગે છે કે ગુજરાતની જનતા વધારે ભયમાં પીડાશે. આ વસ્તુ રાજકીય છે જ નહીં, લો એન્ડ ઓર્ડરની પોઝિશન છે. સરકાર અને પોલીસે સાથે મળીને નહીં પણ જીવતા ગુજરાતને કેવી રીતે સલામત રાખવું, રાજકોટમાંથી મળ્યા પણ છે હસમુખભાઈ. અને બીજું કે જે રીતે આ યુવાનો અને હજુ સમજી લો કે ભાવનગર ને રાજકોટમાંથી યુવાનો સામે આવે છે અને પકડાયા છે, બીજા અમદાવાદમાંથી કોઈ જુહાપુરામાંથી બેઠો હોય, કોઈ ભરૂચમાંથી બેઠો હોય, કોઈ વાપીમાંથી બેઠા હશે, કોઈ સુરતમાંથી, આવા લોકોને પણ શોધવાની એક જવાબદારી છે જ આપણી. હમણાં જ યોગેશભાઈએ વાત કરી કે આવા યુવાનોને, કુમડી ભાઈના યુવાનોને તને જન્નત મળશે, તને હૂરની પરી મળશે, આવા ધર્મના ઓઠા હેઠળ આઈએસએસ આઈએસ હોય કે અન્ય આતંકવાદી સંગઠનો જ્યારે એને ભરમાવીને આવા ખોટા માર્ગે દોરી રહ્યા હોય ત્યારે સહજપણે આ ચિંતાની વાત સમગ્ર સમાજ માટે છે. બિલકુલ. ધર્મના ઓઠા હેઠળ જ્યારે યુવાનો માર્ગ ભટકતા હોય ત્યારે યોગેશભાઈ ખૂબ સાચી વાત કરી, એના વાલીઓએ, સમાજના આગેવાનોએ, સત્તામાં બેઠેલા લોકોએ, વિપક્ષમાં બેઠેલા લોકોએ સહિયારો પ્રયાસ કરીને એને સાચા માર્ગે લઈ જવું પડે. બિલકુલ. હિમાંશુભાઈ, તમારી નિષ્ફળતાઓ ઢાંકવાની વાત અને એમાં અમે તમને સહયોગ આપીએ. લોકશાહી પ્રણાલીમાં તમારે તમારું ભૂતકાળ જોવું જોઈએ. આ દેશની અંદર ડોક્ટર મનમોહનસિંહની સરકાર હોય કે જ્યાં કોંગ્રેસની સરકાર હોય, દેશની અંદર આવું નાનકડી બાબત પણ બનતી હતી તો તમે જ્યારે કોંગ્રેસના આગેવાનો કરતા હોય એ પ્રકારનો હોબાળો મચાવતા હતા. આજે અમે તો આમાં રાજનીતિ કરવા નથી માંગતા. તમારી નિષ્ફળતા છે તમે ના સ્વીકારો, પણ આ દેશ જે ગુજરાત છે એ ગાંધી સરદારનું શાંતિપ્રિય છે. તમારી આતંકી કૃત્ય કરે પહેલા પકડી પાડ્યા છે. આખી દુનિયામાં રોગ થઈ ગયો છે. તો અત્યાર સુધી માત્ર કોંગ્રેસની સરકાર હતી ત્યારે તમે એમ કહેતા હતા કોંગ્રેસની સ્પર્ધા, તમારા સાહેબ વડાપ્રધાન એવું કહેતા હતા. તો અત્યારે આ રાજકોટમાં બન્યું, તમારા સાહેબને કો ટ્વીટ કરે
કેમ કશું બોલતા નથી? એ જ કહું છું કે રાજકારણમાં બોમ્બે એક દિવસ પહેલા પકડી લેવાને કે સફળતા કે અસફળતા કે કહો છો યાર? પોલીસ સફળ છે, વીટીવીટી તમારે જોઈ રહી છે, શરમ આવી રહી છે, મતમે એ જ જોઈ રહી છે. અરે આખી ઘટનામાં પોલીસ આટલું કામ કરી રહી છે શાંતિ સલામતી માટે, કારણ કે તમે રાજકારણ રચાયો છો, રાજકીય પક્ષપાતી ની વાતો કરો છો, ચૂંટણી ની વાતો કરો છો, ચૂંટણી નો સંબંધ ક્યાં છે? શાંતિ અને સલામતી વિદ્વાનો ને એમનો પોતાનો મત હોય છે કે, પણ શાંતિ અને સલામતી રાજકીય રોટલા ભારતીય જનતા પાર્ટી કોઈ પણ કરવા તૈયાર નથી. અને પોલીસ ની સફળતા છે અને પ્રોત્સાહન આપવાની વાત કરો આપ. બિલકુલ બિલકુલ, પોલીસ તો જોરદાર આપણી જોડે નિષ્ફળ કરી છે. બિલકુલ બિલકુલ, પોતાનો રહેશે, કારણ કે ભારતીય જનતા પાર્ટી નો શાસન રાજીનામા આપી દીધા, બીપી ના રોગો થઈ ગયા, તમારા સત્તા ના તમારા મત લેવાની લાઈમાં. અરે ગુજરાત ઉપર બે ધંધો જો મત લેવો, આપણે આપણા મુદ્દાથી હિમાંશુભાઈ હસમુખભાઈ આપણા મુદ્દાથી ભટકી રહ્યા છીએ. કયું ટેન્શન હોય કોઈ સમાજ ભટકી રહ્યા જી કોશી સાહેબ, મુદ્દાથી ભટકી રહ્યા છીએ. મારે એટલું જ કહેવાનું છે આની અંદર, એક એડવોકેટ તરીકે હું એટલું કહેવા માંગુ છું કે જે ન્યૂઝ આઈટમમાં મેં વાંચ્યું છે અને પ્રેસ કોન્ફરન્સમાં જે આવ્યું છે કે બે વર્ષથી ક્રાઇમ બ્રાન્ચ આ લોકો પર વોચ રાખી રહી હતી, બે વર્ષથી. અને જે મુફ્તી કાસિમ ની જે નામ છે, મુફ્તી કાસિમ ફેબ્રુઆરી 2016 થી યુપી ની જેલમાં છે, તો એ લોકોને આ બે જણાને અત્યારે જ પકડવાનું કયું કારણ હોઈ શકે? જયારે બે વર્ષથી વોચ છે ક્રાઇમ બ્રાન્ચ ની અને એટીએસ ની, તો અત્યારે પકડવાનું બીજું કયું કારણ હોઈ શકે? બિલકુલ, આ પણ મુદ્દો ઉઠાવે છે. આ બધી વસ્તુઓ, અને હું તમને એવું કહું કે ભરૂચમાં બે બીજેપી ના આગેવાનોના મર્ડર થઈ ગયા, શ્રીશ બંગાલી અને બીજો કોઈ. એમાં પણ ડિંગ સામે આવી. હા, એટલે મારી મારું કહેવાનું બીજું છે એમાં કે એમાં તરત જ એનઆઈએ ની ઇન્વેસ્ટિગેશન મૂક્યું, કેમ કે બીજેપી ના લીડર છે અને અત્યારે અહીંયા ક્રાઇમ બ્રાન્ચ કે એટીએસ તપાસ કરે, કેમ કે સામાન્ય જનતા મરવાની છે. યસ, આશી પટેલ મરવાની છે સામાન્ય જનતા. એમાં ઘણા સમયથી એટીએસ છે, 7 મહિનાથી કહેવાતી આની અંદર વોચ કરી રહી હતી, એના ઇનપુટ આઉટપુટ જે કંઈ હતું એ મૂળ સેટેલાઇટ નેટ ઇન્ટરનેટથી થતો ક્રાઇમ છે. એટીએસને અને જે જે એજન્સી અત્યાર સુધી વોચ કરી, જે પણ પ્રકારે આ માહિતી લાવીને પકડી લીધી, એ બધા ધન્યવાદને પાત્ર છે. પણ કોંગ્રેસના અને ભાજપના બંને મિત્રોને હું કહું કે કોઈ પણ સરકારની અંદર પોલીસની કામગીરી તો આ રીતે ચોક્કસ જ હોય છે, પણ ક્યાં ક્યાં પોલીસને રાજ્ય સરકારોએ ટ્વિસ્ટ કરી છે. બિલકુલ કરું, અને એ કારણે એ સમય સંજોગે બધી સરકારો જે કાપ્યું અને ઇન્ટરનેટના માધ્યમથી જે આ ક્રાઇમ બન્યું છે એમાં ખરેખર આ જે ઉપકરણો મળ્યા છે એના કારણે નથી આરોપીઓએ એના આંકાઓને જોયા, આંકાઓ નથી આરોપીને જોયા. એમ છતો જે કઈ આજકાલની સિસ્ટમ છે એ મા બાપે ધ્યાન રાખવા જેવી છે. બિલકુલ યોગેશભાઈ પણ આપણી સાથે છે. યોગેશભાઈ, જે રીતે આરોપ બંને આરોપીઓ પાસેથી જે વસ્તુઓ મળી, તમે કીધું ઇન્ટરનેટની તો વાત આપણે સમજી ગયા કે ઇન્ટરનેટની આ મુદ્દા ઉપર આપણે આના કારણે સોશિયલ મીડિયાના કારણે આવું જે યુવા પેઢી છે ગેરમાર્ગે દોરાય છે, પણ સવાલ એ થાય છે કે આવી રીતે જો ગેરમાર્ગે દોરાય એને આ સંતાનોને એના બાપ ઉપર પણ શરમ ના આવી, એના અત્યારે ફેમિલી ઉપર પણ, કારણ કે આડોશી પાડોશી લોકો છે એના ઘર તરફ જવા પણ ડરે છે, હવે જઈ પણ નથી શકતા ભાવન એના, તો આ લોકોને એવી પણ શરમ નથી આવતી કે જે જ્યાં પોતે ખાધું છે, જે રાજ્યમાં પોતે નભ્યા છે, જેમને રોજગારી મળી છે, જ્યાં આપણે કહીએ કે અન્નનો ટુકડો મળ્યો છે, એ જ રાજ્ય ઉપર આ થૂંકવાનું આવો પ્રયાસ આ લોકોએ કર્યો છે, શું શું માનો છો તમે? આ લોકોની એટલી ગંદી માનસિકતા હશે? માનસિકતા ગંદી હોવાનો સવાલ નથી, પણ એક માર્ગે સતત કોઈને એક જ દ્રષ્ટિ દેખાડવામાં આવે કે તમારી સાથે અન્યાય થયો છે, ઉઠો જાગો અને તમારા હક માટે લડો, એવું વારંવાર ટ્વિટર દ્વારા, ફેસબુક દ્વારા, ચેટિંગ દ્વારા એમના પર બોમ્બાર્ડમેન્ટ કરવામાં આવે, અને જ્યારે બ્રેનનું ડેવલપમેન્ટ, ઇમોશનલ રેગ્યુલેશન સેન્ટર્સ જ્યારે પરિપાકવ ના થયા હોય, મેચ્યોરિટી ના થઈ હોય, ત્યારે સાચું શું છે ખોટું શું છે એ દ્વિધામાં હોય, અને તણાવમુક્ત વાતાવરણમાં આપણે સૌ જીવી રહ્યા છીએ, આપણે પહેલાં સૌએ સ્વીકારવું જોઈએ. આવા તણાવમુક્ત વાતાવરણમાં જ્યારે વિદ્યાર્થીઓને કે યુવાનોને સાચું માર્ગદર્શન સમાજ તરફથી, સિવિલાઇઝ સોસાયટી પરથી, રિયલ લાઈફ હીરો
મોડલ્સ ના મળે જે આજથી 50 વર્ષ પહેલા જેને રિયલ લાઈફ હીરોઝ કહેવાતા હતા, જેને મોડલ આઈડિયલ તરીકે લઈને ચાલી શકતા હતા, એવા તમે મને આજે ગુજરાતમાં 10 વ્યક્તિ બતાડો કે જે હું એને આઈડલ બનાવીને મારા દીકરાને કહી શકું કે આ તારો વર્શિપ કર અને આ આ પ્રમાણનો વ્યક્તિ બન. એ આપણે આપણી અંદર હવે ઝાંખવાનું રહ્યું છે કે વોટ કાઇન્ડ ઓફ સોસાયટી કે એવો કેવો સમાજ આપણે આપણા બાળકો યુવાનો માટે છોડીને જવા માંગીએ છીએ અને આપણા દેશ માટે, આપણા સમાજ માટે અને માનવતા માટે આપણે કેટલું યોગદાન આપવું છે એ આપણે કહેવાતા પુખ્ત સમાજે વિચારવાનું રહ્યું એવું મારું દ્રઢપણે માનવું છે. બિલકુલ, આ ગંભીર બાબત તો છે જ, કારણ કે જે રીતે સામે આવી રહી છે આખી ઘટના. દર્શક મિત્રો, જે આ યુવાનોએ અત્યારે જે રીતે ગુનો સ્વીકાર્યો છે જજની સમક્ષ, એ ઉપરથી એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક આ લોકો સંકળાયેલા છે. હસમુભાઈ, સંક્ષિપ્તમાં જાણવા માંગીશ કે સરકાર છે એ દૃઢનિશ્ચયી હશે એવું તમે માનો જ છો, પરંતુ 2 વર્ષથી માત્ર ભોજ કરીને માત્ર 2 વ્યક્તિઓને જ પકડ્યા છે, શું માનો છો આમાં? આમાં દૃઢનિશ્ચય દેખાય છે તમે? એટીએસ ની ટીમ, સમગ્ર ટીમ આખું નેટવર્ક પકડવા પ્રયાસશીલ હશે જ. એટીએસે કેટલી પ્રગતિ કરી એ તો મને ખબર ન હોય, પણ મને વિશ્વાસ છે કે અમારી રાજ્યના ખૂબ બાહોશ ગૃહમંત્રી, ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા અને અમારા ગૃહમંત્રી તરીકે અમારા આદરણીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીજી સમગ્ર ઘટના પર વોચ રાખશે અને કોઈ પણ ગુનેગાર સંકળાયેલો હશે અને અચૂક પકડવામાં આવશે અને ગુજરાતની શાંતિ, સલામતી અને સુરક્ષામાં કોઈ જાતના ચેડા નહીં થાય એનો મને દ્રઢ વિશ્વાસ છે. ચેડા નહીં થાય એ વાત સાચી છે, આનંદની વાત છે, કારણ કે દરેક નાગરિકોને એક ભયનો માહોલ ઊભો થાય છે. પરંતુ સવાલ આ દરેક વસ્તુ ઉપર એ થાય છે, આપણે સમયનો અભાવ છે એટલે તમામ મહાનુભાવોનો હું આભાર માનીશ, હસમુખભાઈ, હિમાંશુભાઈ, કે આર કોશી સાહેબ, આરસી પટેલ સાહેબ અને યોગેશ પટેલ સાહેબ. પરંતુ જે રીતે દર્શક મિત્રો, આ આતંકવાદીઓ એક આકાના નામે, એક કોઈના કહેવાથી જે અલ્લાહ મળશે એને સ્વર્ગ મળશે, એને જન્નત મળશે, ખરેખર જન્નત દેવું કશું હોતું નથી. ઓરિજિનલ કુરાન તમે વાંચો તો કુરાનમાં કોઈ દિવસ મહમ્મદ પૈગંબરે એવું નથી કીધું કે તમે ખરાબ કૃત્ય કરો. ત્યારે એક કવિતા મારે આ આતંકવાદીઓને કહેવાનું મન થયું છે કે સજતીએ બાજાર જહાં ગોલીઓ ઓર બારૂદો કી કોડીઓ કે મોલ બિકતે હૈ જાન ઈમાન ઇન્સાનો કે ઇન્સાનિયત કી છાંવ જહાં ખો રહી હૈ ઉજાલો મેં હો રહા વહાં રાષ્ટ્ર જહાં નકાહો કે અંધિયારો મેં આતંકી હમલો તલે વીરોને સર કટા દીએ માં કા આંચલ કફન બના અર્થી કો પિતા કા કંધા મિલા કિતની માંગે ઉજડ ગઈ ઘર કા દીપક બુઝ ગયા માં કી ગોદ સુની હો ગઈ પિતા કા સહારા છીન ગયા મન કી આંખો સે દેખ જરા એ આતંકી મન કી આંખો સે દેખ જરા એ આતંકી કદ તેરા કિતના છોટ ગયા મરી હુઈ હે જમીર તુમ્હારી મર ગયા ધર્મ ઇન્સાન હર સાંસે બદુઆ દે રહી હે જરા જરા તુમે કોસ રહા ઇન મોતો કે સિલસિલો કો જરા તું દો પલ ઠહર કર સોચ જરા તુને અપની માસૂમિયત ખોઈ તુને ખોયા અપના ઈમાન ઇન્સાનો કો મારને વાલે કેસે હો સકતે હૈ ઇન્સાન એ આતંકી સોચ જરા. અત્યારે બસ આટલું જ, ફરીથી મળીશું આવતીકાલે નવા મહેમાન, નવા વિશેષ અને નવા વિષય ઉપર. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.